नमस्कार, पुस्तक વાંચનના આજના એપિસોડમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ પ્રકરણની શરૂઆતની સાથે જ આના પછી આપણે પાસે માત્ર આ પુસ્તકના ફક્ત બે પ્રકરણો રહી જશે. દીકરી વાલનો દરિયો પુસ્તક વાંચનના યજ્ઞમાં પહેલું પુસ્તક વિનોદ પંડ્યા અને કાંતિ પટેલ સંપાદિત આ પુસ્તકોની પાંચ પાંચ આવૃત્તિ જ એક એની લોકપ્રિયતા દર્શાવે છે. મિત્રો, આજે જે આપણે જે લેખક પિતાનો પરિચય અને જે એમના દીકરી સાથેના સંસ્મરણો જે થી આપણે પરિચિત થવાના છે તે છે કવિ રમેશ પારેખ અને એમની દીકરી નેહા. કવિ રમેશ પારેખનો પરિચયમાં આપણે કહીએ તો ગીત, ગઝલ, આછંદ, અછાદંશ તમામ પ્રકારની કવિતામાં કાઠું કાઢી ચૂકેલા આ કવિ અત્યાર સુધીમાં 8 જેટલા કાવ્ય સંગ્રહ તથા બીજા ગ્રંથો પ્રગટ થઈ ચૂક્યા છે. આધુનિક સંવેદનો તર્પદી અભિવ્યક્તિ એ રમેશ પારેખની વિશેષતા છે. ક્યાં ખડીંગ જેવા સંગ્રહ આપના આ કવિ સમગ્ર કવિતા 6 અક્ષરનું નામે ઉપલબ્ધ છે. વાર્તા, નાટ્ય, સાહિત્ય ક્ષેત્રે પણ તેમણે નોંધપાત્ર અર્પણ કર્યું. તેમને અનેક પારિતોષિકો અને ચંદ્રકો મળેલા છે. મિત્રો, કવિ રમેશ પારેખ અને એમની દીકરીના સંસ્મરણોનું આપણે વાંચન કરીએ તે પહેલાં આપણે એમના ફોટો નિહાળીશું. તો આ છે એમની દીકરી નેહા અને કવિ રમેશ પારેખનું ચિત્ર. રમેશ પારેખે જે પ્રકરણ લખ્યું છે તેનું શીર્ષક છે સમી સાંજનો ધોલ ઢબકતો. રમેશ પારેખ કવિ છે અને કવિ મિજાજમાં જ એમણે આ પ્રકરણને શીર્ષક આપવાનો પણ પ્રયત્ન કર્યો છે. આશરે 15 વર્ષ પહેલાં કવિ શ્રી અનિલ જોશીના ખારના રહેઠાણ પર હું ને અનિલ બેઠા હતા. કવિ પત્ની ભારતી બહેન બાળકોને લઈ રાજકોટ તેમના પિયર ગયેલા એટલે અનિલને હું રોજની જેમ રજળપાટ કરી સાંજે ઘેર આવતા હતા. શરીરે થાકેલા પણ અમારી જીવાઓ અણથક ચાલુ હતી. ભૂતકાળ વાગોળતા અમારી મુગ્ધા અવસ્થાના દિવસો વાત નીકળી. અમારામાંથી કોઈ બોલ્યું, યાર જો તો ખરો, હજુ તો કાલની જ વાત છે કે આપણે વાંઢા ભમતા ને આજે લગ્ન કરી ઠાળે પડી ગયા. પુરુષોનું આવું જ હોય છે. હા, અને બેઉ બબ્બે સંતાનોના પિતા પણ બન્યા. અનિલ કહે, મારા સંકેત અને રચના 5-7 વર્ષના થયા. મારા નેહા અને નીરજ એ પણ આજ એવડા જ થયા છે. એવી પ્રભુની મરજી હું ઠાવકાઈથી બોલ્યો. કાલે સવારે તો એવું બનશે કે અનિલ ભવિષ્યનું કોઈ ચિત્ર જોતો હોય તેમ ખોવાઈ જઈને જોઈને કહ્યું, કાલે અંગૂઠા જેવડી રચના મોટી થઈ જશે, કાળક્રમે એના લગ્ન કરશે. હા, હું પણ એ ભાવમાં ડૂબ્યો. પાનેટર ઓઢેલી આપણી પુત્રીઓ રચના નેહા આપણને પગે લાગશે અને વિદાય માંગશે ત્યારે કહેતા અનિલ ધુસકું ભર્યું. મિત્રો, પુસ્તકના વાંચનના પહેલા પ્રકરણથી માંડીને અત્યાર સુધીના દરેક લેખક લેખિકાએ દીકરી લગ્નની વાત, દીકરી લગ્ન વિદાયની વાત ના કરી હોય એવું એક પણ પ્રકરણ આપણે અહીંયા જોઈ શક્યા નથી. હા, આજે અસ્તિત્વના મીઠડા અંશને કારણે આંગળેથી વિદાય આપીને હોઈશું તેનાથી એ વધારે બુઢા થઈ જઈશું એવું બોલ્યો ન બોલ્યો ને મને ઘરે ડૂમો બાજી ગયો. અમારી બેવની આંખમાંથી સરળ આંસુ નીતરવા લાગ્યા અને અમે એકમેકના ખભે માથું ધરીને ક્યાં સુધી હિબકતા રહ્યા. અંતે અનિલ હસી પડ્યો, બોલ્યો, આપણે લપોડોમ્ફસ છીએ, શેક ચલ્લી કેમ નથી? પુત્રીઓને પરણાવવાને અને આંગળેથી વરાવવાને હજુ 15-17 વર્ષની વાત છે અને આપણે અત્યારથી સૌ ભાંગી પડ્યા. હા યાર, ખરેખર કરુણમય પ્રસંગ ફરી આવશે, આપણે તો એનો સામનો કેવી રીતે કરીશું? હું બહુ હસ્યો અને બોલ્યો, આજે આ વાત પર હસી શકીએ છીએ પણ ત્યારે 15-17 વર્ષ પહેલાં ગારો આજે વીતી ગયો છે. રચના અને નેહા ઉંમરલાયક થઈ ગયા છે. ગમે ત્યારે આંગળેથી પાને તર સોતી પુત્રીઓને વિદાય આપવાનો પ્રસંગ આવ્યું ઊભો રહેશે.
શકુંતલાને આમે વિદાયની આપતા કર્ણવ ઋષિનું ચિત્ર મન જોયું તોયું હતું. કેટલા બધા લેખકોએ શકુંતલાના લગ્નની વિદાયની વાત દીકરી વિદાયના લગ્નની વાત સાથે સંકળાવી આપણી સમક્ષ મૂક્યું. પહેલા દિવસે કવિ અનિલ જોશી અને એની એમની દીકરી રચનાની વાત હતી. તે દિવસથી માંડી આજ સુધી 4-5 કવિઓએ શકુંતલાના વિદાયની વાત કરી છે. કન્યાના વિદાયની એ કરુણમંગલ પરની કલ્પના કરતાં મન સોસવાય છે અને કરુણ વર્તુલ્ય હસે વાત્સલ્યથી પીડાથી બરદાઈ જાય છે. ખોબામાં સમાઈ જાય એવડી પુત્રી જોત જોતામાં વધી કેવી વયસ્ક થઈ ગઈ તેનું આશ્ચર્ય સમતું નથી. મિત્રોના પુત્ર પુત્રીઓના લગ્નની પત્રિકાઓ આવવા લાગી ને આવો જ પ્રસંગ ખુદ મારે આંગળે આવી રહ્યાના ભણકારા સંભળાવા લાગ્યા છે. પુત્રીને પરણાવી તેને વિદાય આપનાર બાપને છાતીએ પુત્રી વીરનો ઘા ખાઈને હસતો હોઉં છું ત્યારે તેને સલામ કરું છું. હું નેહાની મમ્મીનો વિચાર કરું છું. પુત્રીને સાસરે વરાવ્યા પછી અમે એકમેકને કેવી રીતે આશ્વાસન આપીશું ને દીકરીનો ખાલીકો ઘરમાં સના વડે પૂરીશું. હજુ ગઈકાલ સુધી તો અમે મુગ્ધ ખોવાયેલા હતા. તો એક દિવસ કન્યા વિદાયનું કાવ્ય લખ્યું. અનિલે કન્યા વિદાયનું ગીત તો પોતાના લગ્નના પણ થયા ન હતા તે ઉંમરે લખેલું. મેં કન્યા વિદાયનું કાવ્ય નેહાના જન્મ પછી, એ મોટી થયા પછી અને મને એના લગ્નના વિચારો આવવા લાગ્યા ત્યારે લખ્યું. નેહાએ ગીત તો બહુ ગમતું કેમ કે એમાં સેંકડો નીરજ ને બગડો એટલે પોતે એમ એ કહેતી. નીરજ સાથે તે ખૂબ ધીંગામસ્તી ને આ ગીત ગાતી. ઘરના હિચકે અમે 3 રોજ હિચકીએ ને નવા નવા ગીતો રાગડા ટાણી ગાઈએ. હોક ચી ના બાલ ગીતો આ હિચકે બેસી ગાતા ગાતા રચાયેલા. નેહા નાની હતી ત્યારે એનું હુલામણું નામ ચકુ હતું. એ ચકલીની જેમ બે હોઠ વડે વિશિષ્ટ રીતે વિસ્ફારિત કરતી અમને રમૂજ થતી ને એમ એનું નામ ચકુ પાડી દીધેલું. પછી એ શેરીમાં રમતી થઈ, સ્કૂલે જતી થઈ, ગૌરી વ્રત કરતી થઈ, સહિયારો સાથે પર્યટન જતી થઈ, સૌ સાથે ઝઘડતી થઈ, રીસાતી થઈ, ખરખર હસતી થઈ, જોત જોતામાં સ્કૂલ મૂકી હાઈસ્કૂલમાં દાખલ થઈ અને પછી કોલેજ મારી સાથે હિચકે બેસી ગીત ગાતી એ તેવ પાછી તો સંસ્કાર બની વિકસિત. એ ફિલ્મના અને સુગમ સંગીતના ગીતો કોલેજ કાળના અને જાહેર મેળાવડાઓમાં મધુર કંઠે ગાતી ગઈ. કાર્યક્રમોમાં મેળવેલી સર્ટિફિકેટો અને ટ્રોફીઓ બતાવીને હરખાતી થઈ ગઈ ને ગયા વર્ષે MA પાસ થઈ અને સર્ટિફિકેટ મારા હાથમાં મૂક્યું ત્યારે ઘડીભર તો માનિયાએ ન માનવા આવ્યું કે મારી ટબુકડી ચકુ આવડી વયસ્ક થઈ ગઈ. મિત્રો, પિતા જ છે કે જે દીકરીની નાની નાની બાબતોને યાદ રાખી આપણી સાથે આ એમના સંસ્મરણો આપણી સાથે વાગોળવાનો પ્રયત્ન કરે છે. હમણાં મને વિચાર આવે છે કે મારા સંતાનોને મેં આદર્શ પિતા તરીકે ઉછળ્યા છે કે કેમ. મન સ્પષ્ટ ના કહે છે. સંતાનોના અસ્તિત્વમાં ઓગાળીને એકાકાર બની શકીએ તો જ એના મનોપ્રદેશનો ખ્યાલ આવે. મેં તો એને મારા બીબામાં ધારવાની જાણીએ અજાણીએ કોશિશ કરી છે. મને ઈચ્છાઓ કે તેઓ ખૂબ ખૂબ ભણે, પણ માત્ર એટલી જ ઈચ્છા વ્યક્ત મેં કરી કે એમને ટ્યુશન ક્લાસીસમાં મોકલી આપવામાં ઇતિશ્રી નથી ને, એ તો હવે છેડે પહોંચ્યા પછી સમજાયું. મેં એમના શિક્ષકો પર વધુ પડતો ભરોસો મૂકી દીધો તેનું એ પરિણામ હોય. નીરજ 2 વર્ષ કોમર્સ કોલેજમાં ભણ્યો અને અભ્યાસ અધૂરો મૂકી ધંધામાં પડ્યો. નેહા MA થઈ પણ જે તેજસ્વિતાની અપેક્ષા હતી તે બહાર ન આવી. મને શિક્ષણના વ્યવસાય તરફ પ્રથમથી જ આદર એટલે નેહા કોલેજમાં પ્રાધ્યાપક બને તેવા સ્વપ્ન મેં જોયા. MA હિન્દી સાથે ઉત્તીર્ણ તો થઈ પણ પ્રાધ્યાપક થવા માટે અપેક્ષિત ગુણ મેળવી શકી નહીં. આજે એ પરિસ્થિતિ છે કે તે ઘરમાં નિષ્ક્રિય બેસી રહે છે ને અનુકૂળ કે મનપ્રસન્ન પ્રવૃત્તિ નથી હું શોધી શકતો નથી કે શોધી શકતી. કોઈ સૂચવે કે અમુક ખાનગી પ્રાથમિક શાળામાં 1500-1500ની નોકરી મળે તેમ છે ત્યારે અરજી આપી આવે છે. મારી પ્રથમથી જ ઈચ્છા છે કે લગ્ન પહેલાં નેહા પગભર બની જાય પણ
હું વ્યવસાયિક બાબતોમાં તો થોડ રહ્યો જ, પણ વ્યવસાયિક બાબતોમાં પણ એવો એટલો માથા ઉપર ઝબૂકતો દીકરીના લગ્નનો પ્રસંગ સી રીતે ઉકેલાશે તેની ગંભીર ચિંતા મને છે, જેનું મેં પુષ્પતની પેઠે જ જતન કર્યું છે. એ પુત્રીના ચહેરા ઉપર કીર્તન કર્તવ્ય મૂધતા ને નિરાશા જોઈ હું સોસવાઈ જાઉં છું. છેલ્લા થોડા મહિનાઓથી અમરેલીથી સ્થળાંતર કરીને રાજકોટ સ્થિર થયો છું. થોડા સ્વજનોને પાર વગરના અપરિચિત લોકો વચ્ચે બાધા મંડળ જેવો હું ફર્યા કરું છું. અહીં નવું જ વાતાવરણ, નવા રસ્તા, નવા લોકો, હું ખરવાઈ જવાની ભીતિથી અંદર અંદર ભીસાતો જાઉં છું. મારા ટૂંકા હાથ ક્યાંય પહોંચતા નથી એનો સ્વીકાર છે. પિતા તરીકે મારે શું કરવું તે મને સમજાતું નથી. નેહાને તો કોઈ કંઈ સૂઝે જ ક્યાંથી. બરબરતી વાસ્તવિકતામાં મારી મુગ્ધ હવા થઈ ગઈ છે. મજાજના શબ્દોમાં કહું તો, જિંદગી ક્યાં હૈ ગુના હૈ આદમ, જિંદગી ક્યાં હૈ ગુના હૈ આદમ, જિંદગી હૈ તો ગુનેગાર હું મેં. મિત્રો, આ હતા આજના આપણા લેખક કવિ રમેશ પારેખ. એમણે એમની દીકરીની વાતો કરી, એમણે એમની દીકરીને પગભર કરવાની જે વાત કરી તે દરેક પિતાએ પોતે આ અપનાવવા જેવી વાત છે. દીકરીઓ જો પગભર થશે તો સમાજ પગભર થશે એ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. તો મિત્રો, હવે આપણા આ પુસ્તકના છેલ્લા બે પ્રકરણો બાકી છે. આવતીકાલે અને પરમ દિવસે આ બંને પ્રકરણો આપણે કોઈ વિઘ્ન નહીં આવે તો આટોપવાનો પ્રયત્ન કરીશું. ગઈકાલે આપણે ફેસબુક લાઈવ વાંચન નહીં કરી શક્યા, તેનું એક જ કારણ હતું કે વીજળીનો કાપ હોવાથી ટેકનિકલ ખામી સર્જાય અને આપ સુધી હું સરળતાથી નહીં પહોંચી શકું. એના કારણે હું ગઈકાલે આ પુસ્તક વાંચન કરી શક્યો નહીં, એ બદલ આપ સમક્ષ ક્ષમા માગું છું. આવતીકાલે ફરીથી 5:30 વાગે અહીં જ આપણે મળીશું. આપનો પ્રેમ અને સહકાર આ રીતે આપતા રહેશો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.